હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું નીતા પંચાલ ગુજરાતી રસોડામાં તમારું સ્વાગત છે. આજે હું તમને શીખવાડીશ પાલક પનીર પરાઠા. પાલક પનીર પરાઠાના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. કોથમીર છે, પાલકની પ્યુરી છે, ડુંગળી છે, લોટ છે બાંધવા માટે, પનીર છે છીણેલું, તલ છે, આદુ લસણ મરચાંની પેસ્ટ છે, પાણી છે લોટ બાંધવા માટે અને મોણ માટે તેલ છે. રૂટિન મસાલા. ચલો બનાવવાની હવે આપણે શરૂઆત કરીએ. એના માટે આપણે લઈશું 1 બાઉલ ઘઉંનો લોટ. ત્યારબાદ એમાં નાખીશું થોડા તલ, આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું, 1 થી 2 ચમચી ડુંગળી નાખીશું, પાલકની પ્યુરી લઈશું 2 થી 3 ચમચી, અડધી ચમચી મીઠું નાખીશું, 1 ચમચી લાલ મરચું નાખીશું, ચપટી હળદર નાખીશું, હિંગ નાખીશું, થોડો અજમો નાખીશું. ત્યારબાદ 2 થી 3 ચમચી ઓઇલ નાખીશું આપણે મોણ માટે. હવે બધું મિક્સ કરીને ધીરે ધીરે આપણે લોટ બાંધી દઈશું પાણીથી. પ્યુરી તમને થોડી ઓછી લાગે તો તમે વધારે એડ કરી શકો છો. હવે આપણો લોટ તૈયાર છે, તો એને 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ કરવા મૂક્યો છે. હવે આપણે પરાઠા માટેનું સ્ટફિંગ તૈયાર કરીએ. એના માટે મેં અડધો બાઉલ પનીર લીધું છે. હવે એની અંદર 2 ચમચી આપણે ડુંગળી એડ કરીશું, 1 થી 2 ચમચી ધાણા એડ કરીશું, સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું અને આપણે સ્ટફિંગને થોડું મિક્સ કરી લઈએ. સ્ટફિંગ આપણું તૈયાર છે. હવે આપણે પરાઠા વણી લઈએ. તો ઓઇલ નાખીને આપણે પરાઠાને શેકી લઈશું.
આપણો એક પરાઠો રેડી થઈ ગયો છે. આવી રીતે આપણે બીજા પરાઠા રેડી કરી લઈએ. આપણા પાલક પનીર પરાઠા તૈયાર છે. હવે આપણે એને કટ કરીને સર્વ કરીશું. આપણે એને 4 પીસમાં કટ કરી દઈએ. આપણા પાલક પનીર પરાઠા તૈયાર છે.